નમસ્કાર, વંદે માતરમ. હું આની ભાવનાબેન શ્રી વશિષ્ઠ વિદ્યાલયમાં ધોરણ 4 માં અંગ્રેજી વિષય ભણાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુનિટ 3 માય ફેમિલી વિશે જોવાના. માય ફેમિલી ની અંદર એક્ટિવિટી 8 ધ બોટ. બોટ એટલે કે હોડી. વિદ્યાર્થી મિત્રો, તમે ગુજરાતીમાં શીખી જ ગયા છે કે લાંબી ચાલી. તો એક દિવસ દેડકો, કીડી, પક્ષીનું બચ્ચું, માંકડ આ બધા શું કરે છે? નદી કિનારે ફરવા જાય છે. ત્યાં પછી દેડકો પાણીમાં કૂદી પડે છે અને તરવા લાગે છે. એની સાથે જે બધા મિત્રો છે ને એને તરતા આવડતું નથી. એટલે દેડકાભાઈ એની ઉપર શું કરે છે? હસે છે. તો પેલા બધાને આ વસ્તુ ગમતી નથી. તો એ લોકો પણ દેડકાભાઈ જેવું સરસ મજાનું કરવા માટે સરસ મજાના પ્રયત્નો કરે છે. અને શું પ્રયત્નો કરે છે તે આપણે આ ટોપિકમાં જોઈશું. ધ બોટ. બોટ એટલે હોડી. A frog, a chick, a mouse, an ant, and a ladybug all went out for a walk. Soon they came to the bank of river. Let's jump and swim, said the frog, and it jumped into the water. But we cannot swim, shouted the chick, the mouse, the ant, and the ladybug. Croak, croak, croak. The frog laughed. You are hopeless, he said, and laughed again. The chick, the mouse, the ant, and the ladybug did not like it. They said, now what will we do? They thought and thought, and then they did this. The chick went out, the chick went away and soon came back with a leaf. The mouse came with a piece of wood. The ant brought a straw, and the ladybug brought a long piece of thread. They used the leaf, the piece of wood, the straw, and the piece of thread, and made a boat. They put it into the water, jumped on it, and the boat moved. They all danced and sang loudly. The frog heard the noise. It looked up from the water. The frog became happy. It clicked. So વિદ્યાર્થી મિત્રો, ટોપિકમાં જે પછી આપણને ખબર પડે છે કે બધા જ મિત્રો એકબીજા સાથે શું કરે છે? હેલ્પ કરે છે. અને દરેક મિત્રો એક એક વસ્તુ લઈને આવે છે અને સરસ મજાની તેઓ શું બનાવે છે? બોટ બનાવે છે. અને પછી બોટ બનાવીને બધા જ મિત્રો એક સાથે એ બોટને પાણીમાં મૂકે છે અને પછી સરસ મજાની એની મુસાફરી કરે છે. તો હવે આપણે ગુજરાતી અર્થ સાથે જોઈશું. A frog, a chick, a mouse, an ant, and a ladybug all went out for a walk. Frog એટલે દેડકો, chick એટલે પક્ષીનું બચ્ચું, mouse એટલે ઉંદર, ant એટલે કીડી અને ladybug એટલે કે માંકડ. એક દિવસ દેડકો, પક્ષીનું બચ્ચું, ઉંદર, કીડી અને માંકડ આ બધા out for a walk. આ બધા ચાલવા માટે જાય છે. Soon they came to the bank of river. થોડી જ વાર, soon means થોડી જ વારમાં તેઓ bank of river એટલે કે નદીના કિનારે, થોડી જ વારમાં તેઓ ચાલતા ચાલતા નદી કિનારે આવી જાય છે. એક દિવસ દેડકો, પક્ષીનું બચ્ચું, ઉંદર, કીડી અને માંકડ આ બધા ચાલવા જાય છે. અને ધીમે ધીમે ચાલતા ચાલતા તેઓ બધા એક નદીના કિનારે પહોંચી જાય છે. Let's jump and swim. Jump એટલે કે કૂદવું અને swim એટલે તરવું. ચાલો આપણે કૂદીએ અને તરીએ. Let's jump and swim. ચાલો આપણે કૂદીને તરીએ. Said the frog. Frog એટલે કે દેડકો. દેડકાએ શું કીધું? કે ચાલો આપણે કૂદીને તરીએ. And it jumped into the water. Let's jump and swim, said the frog. ચાલો કૂદીને તરી આવો, દેડકાએ કહ્યું. And it jumped into the water. અને પછી તરત જ દેડકાભાઈ તો પાણીમાં કૂદી જાય છે. But we cannot swim, shouted the
chick but we cannot swim. પરંતુ અમે તરી શકતા નથી. આવું કોણ કહે છે? shouted the chick. પક્ષીનું બચ્ચુએ મોટેથી બૂમ પાડીને કહ્યું પણ અમે તરી શકતા નથી. દેડકાભાઈ તરી શકે છે એટલે ફટાફટ પાણીમાં કૂદે છે અને તરવા લાગ્યા. but we cannot swim. પણ અમે તરી શકતા નથી. shouted the chick. પક્ષીનું બચ્ચુએ મોટેથી બૂમ પાડીને કહ્યું અમે તરી શકતા નથી. the mouse, the ant and the ladybug. દેડકાભાઈની સાથે જેના બીજા મિત્રો હતા ને ફ્રેન્ડ્સ, એમણે શું કહ્યું કે અમે તરી શકતા નથી. તો કોણ કોણ છે? પક્ષીનું બચ્ચું છે, ઉંદર, કીડી અને માકડ. આ બાકીના જે એમના મિત્રો હતા એ મિત્રો તરી શકતા નથી એટલે તેઓએ ના પાડી કે ના અમે તરી શકતા નથી એટલે અમે આવી શકીએ નહીં. ક્રોક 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 the frog laughed. ક્રોક ક્રોક આવું બોલીને દેડકાભાઈ ખૂબ હસે છે. લાફ એટલે હસવું, ખૂબ હસ્યા, જોરમાં મોટેથી હસ્યા કારણ કે એમને તરતા આવડતું હતું એટલે તેઓ તરત જ પાણીમાં જમ્પ કરીને તરવા લાગે છે, સ્વિમિંગ કરવા લાગે છે. જ્યારે એમના બીજા મિત્રોને આવડતું ન હતું એટલે તેઓ શું કરે છે? એમની ઉપર હસે છે. You are hopeless. Hopeless એટલે કે નકામા. તમે બધા નકામા છો. He said and laughed again. ફરી પાછા શું કહે છે કે તમે તો બધા નકામા છો એમ કરીને ફરી પાછા દેડકાભાઈ હસવા લાગે છે. The chick, the mouse, the ant and the ladybug. પક્ષીનું બચ્ચું, ઉંદર, કીડી અને માકડ did not like it. આ બાકીના જે મિત્રો હતા દેડકાભાઈના તેઓને આ વસ્તુ ગમ્યું નહીં. તો વિદ્યાર્થી મિત્રો આપણે પણ કોઈની હાંસી ઉડાવવી જોઈએ નહીં. આપણને જે વસ્તુ આવડતું છે અને સામેવાળા વ્યક્તિને નથી આવડતું તો આપણે એના માટે હસવું જોઈએ નહીં, પરંતુ આપણે એવા પ્રયત્નો કરવા જોઈએ કે આપણે પણ તેમને સારી રીતે શીખવી શકીએ. તો પક્ષીનું બચ્ચું, ઉંદર, કીડી અને માકડને આ વસ્તુ ગમ્યું નહીં કારણ કે દેડકાભાઈ એમની પર શું કરે છે? હસે છે. They said now what will we do? હવે જે બધા મિત્રો એકબીજા સાથે ચર્ચા કરવા લાગ્યા, વાત કરવા લાગ્યા કે દેડકાભાઈ તો આપણને ખૂબ હસે છે, આપણને તરતા નથી આવડતું, તો હવે આપણે શું કરીએ? આપણે કંઈક કરવું જોઈએ. બરાબર છે? Now what will we do? હવે આપણે શું કરી શકીએ? They thought and thought. તે બધા મિત્રો એક પછી એક વિચારવા લાગ્યા કે જલ્દી વિચારો આપણે શું કરી શકીએ આના માટે. And then they did this. અને તેઓ બધા મિત્રો વિચારીને પછી એક ડિસિઝન ઉપર પહોંચે છે એટલે એક નિર્ણય લે છે અને પછી શું કરે છે તે હવે આપણે જોઈએ બોર્ડ બનાવવા માટે. The chick went away and soon came back with a leaf. chick એટલે કે પક્ષીનું બચ્ચું. આ વિચાર કર્યા પછી પક્ષીનું બચ્ચું ઝડપથી જાય છે અને ફટાફટ with a leaf. leaf એટલે કે પાંદડું. પક્ષીનું બચ્ચું એ બધા મિત્રો વિચારે છે, પ્લાનિંગ કરે છે કે હવે આપણે કંઈક કરવું જોઈએ. દેડકાભાઈ આપણી પર બહુ હસે છે એટલે કે ફટાફટ જાય છે અને ઝડપથી જઈને આવીને એક પાંદડું લઈને આવે છે. The mouse came with a piece of wood. wood એટલે કે લાકડું. પક્ષીનું બચ્ચું જઈને પાંદડું લઈ આવે છે. The mouse came with a piece of wood. ઉંદર જઈને શું લઈ આવે છે? લાકડાનો ટુકડો લઈ આવે છે. પક્ષીનું બચ્ચું પાંદડું લાવે છે અને ઉંદર એક લાકડાનો ટુકડો લાવે છે. The ant brought a straw. straw એટલે દોરી. The ant brought a straw. ant એટલે કે કીડી. કીડી દોરી લઈ આવે છે. And the ladybug brought a long piece of thread. And the ladybug brought a long piece of thread. માકડ જઈને ઝડપથી એક દોરો લઈ આવે છે. They used a leaf. તેઓ પાંદડાનો ઉપયોગ કરે છે. બધા જ મિત્રો ભેગા થઈને એક પછી એક વસ્તુ લાવે છે અને એ વસ્તુનો ઉપયોગ કરીને તેઓ શું બનાવે છે? હોડી બનાવે છે. The piece of wood. લાકડાના ટુકડાનો પણ ઉપયોગ કરે છે. The straw and the piece of thread. straw એટલે કે પાઇપ જે હતી તે અને the piece of thread એટલે કે દોરાનો ઉપયોગ કરે. And made a boat. આ મિત્રો બધા ભેગા થઈને એક એક વસ્તુ લાવે છે અને આ બધી વસ્તુનો યુઝ કરીને દોરી, પાંદડું અને આ બધાનો યુઝ કરીને તેઓ શું બનાવે છે? હોડી. They put it into the water. તેઓ જે હોડી બનાવે છે તે હોડીને શું કરે છે? એમણે પાણીમાં મૂકે છે. Jump on it and the boat moved. તે હોડી જે બનાવી છે હોડી બનાવીને પાણીમાં મૂકે છે ને એમની હોડી શું થઈ છે? તરવા લાગી છે. They all danced and sang loudly. તેઓ બધા ખૂબ ખુશ થઈ ગયા, નાચવા લાગ્યા અને મોટેથી બૂમો પાડવા લાગ્યા કારણ કે તેમની હોડી બની ગઈ અને તેમને પણ દેડકાભાઈ એમની પર હસેલા હતા. વસ્તુ નહીં ગમ્યું એટલે તેમણે મહેનત કરીને પરિશ્રમ કરીને શું બનાવી? હોડી બનાવી. The frog heard this noise. દેડકાભાઈ ત્યાં હતા તેમણે શું કર્યું? આ અવાજ સાંભળ્યો. It looked up from the water. તેમણે શું કર્યું? પાણીમાંથી જોયું. The frog became
હેપી ઇટ ક્લેપ. દેડકાભાઈ શું કર્યું? પેલા બધા મિત્રો બધી વસ્તુ લાવીને જે હોડી બનાવીને હોડી પાણીમાં તરવા મૂકી કે પછી તેઓ બધા નાચવા લાગ્યા અને મોટેથી બૂમ પાડી. તો દેડકાભાઈ આ વસ્તુ જોયું અને દેડકાભાઈ પણ શું થઈ ગયા? The frog became happy it clapped. દેડકાભાઈ પણ ખૂબ ખુશ થઈ ગયા અને તાળી પાડવા લાગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પણ હંમેશા એવું જ કામ કરવું જોઈએ કે કોઈ પણ આપણને આવડતું હોય ને બીજાને નહીં આવડે તો આપણે તેમની પર હસવું જોઈએ નહીં, પરંતુ આપણે તેમને મદદ કરવી જોઈએ કે એ કાર્યમાં તેઓ આગળ વધી શકે. થેન્ક યુ.